હેલો, નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હું છું હાર્દિક પ્રજાપતિ. આપનું સ્વાગત કરું છું શ્રી શિવશા કોલેજ ઓફ કોમર્સ મેનેજમેન્ટ એન્ડ કોમ્પ્યુટર એજ્યુકેશન તરફથી, મેનેજ્ડ બાય જૈન સિટીઝન્સ એજ્યુકેશન સોસાયટી. ચાલ, આજે આપણે વાત કરવાની છે બીકોમ SEM-3 ની અંદર ઇંગ્લિશ જે આપણો સબ્જેક્ટ છે એની વાત કરવાની છે. આજે આપણો આ લેક્ચર છે પાર્ટ 2. આપણે પાર્ટ 1 ની અંદર તો કે જે સિલેબસ છે એની આપણે ચર્ચા કરી હતી. હવે આજે આપણે વાત કરી છે સ્ટોરી નંબર 1, જેની આજે આજના લેક્ચરની અંદર આપણે જેને કવર કરવાનું છે. ફર્સ્ટ સ્ટોરીનું ટાઇટલ છે ઓન ધ એજ્યુકેશન ઓફ એ મેન ઓફ બિઝનેસ. તો સૌથી પહેલા ટાઇટલને સમજવાની ટ્રાય કરીએ તો આપણને શું કહેવા માંગે છે કે શિક્ષણની અંદર શું છે, તો કે બિઝનેસની અંદર શિક્ષણનું શું મહત્વ હોય છે. તો એ આપણે કંઈક આ એસેની અંદર આપણે યુનિટની અંદર ચર્ચા કરવાની છે. તો આ યુનિટ બેઝડ છે, તો કે જ્યારે તમે બિઝનેસ કરતા હોય છો ત્યારે તો તમારું જે એજ્યુકેશન ફિલ્ડ છે એ કેટલું ઉપયોગી છે. આપણે ભણી છીએ પણ એ યુઝફુલ ક્યાં છે, તો એ આપણે આ ટેક્સ્ટની અંદર વાત કરવાની છે. સમજાય છે? ચલો, સૌથી પહેલા આપણે ટેક્સ્ટને સ્ટાર્ટ કરી એ પહેલા થોડુંક આપણે આ સ્ટોરી શું કહેવા માંગે છે એની વાત કરીએ. અબાઉટ ધ ટેક્સ્ટ, ધ પ્રેઝન્ટ એસે, આપણને જે આ એસે આપ્યો છે એ શું કહેવા માંગે છે, વિચ appeared in essay written in the interval of business. ભાઈ 1841 ની અંદર જે ઇન્ટરવલ ઓફ બિઝનેસ હતું એના દ્વારા જે લખાયું હતું એની અંદર આ એક એસે હતો અને આપણને એક સ્ટોરી આપી છે. Emphasize the importance of ethical and moral values like truth and honesty in the lives of men of business. હવે એમ કે છે તમારું જે સત્ય એટલે કે ટ્રુથ એન્ડ હોનેસ્ટી છે એ તમે મેન ઓફ બિઝનેસ ની અંદર કઈ રીતના યુઝ કરો છો એનું એક લાઈવ એક્ઝામ્પલ અહીંયા આપણને આપ્યું છે અને એ જ સમજાવવાની આપણને આ લેક્ચરની અંદર વાત કરી છે. આર્થર છે આપણો, એ છે હેલ્પ્સ, જે આર્થર હેલ્પ્સ છે, જે ઓથર છે આપણો આ જે સ્ટોરી છે એનો, ડિફાઇન ધ ટેમ્પરામેન્ટ ઓફ એ મેન ઓફ બિઝનેસ. તો કે યસ, આપણે મેન ઓફ બિઝનેસ છે એની અંદર શું છે, માણસ જ્યારે બિઝનેસ કરતો હોય છે ત્યારે તો એની અંદર ટેમ્પરામેન્ટ કેટલું રાખવું જોઈએ અને કઈ રીતના બિઝનેસ કરવો જોઈએ, તો એની જ વાત કંઈક આપણને આ લેક્ચરની અંદર આપણે જાણવાના છીએ. પછી ધ નીડ ફોર ડિસિઝન મેકિંગ કેપેસિટી, આપણે શું કરવાનું છે તો કે જે ડિસિઝન મેકિંગ કેપેસિટી છે એને પણ આપણે અન્ડરસ્ટેન્ડિંગ મેળવવાની છે. He also outlines a course of study for aspiring men of business. શું કે છે આ એક છે એ આઉટલાઇન છે શેની, તો કે કોર્સ ઓફ સ્ટડી ઓફ એસ્પાયરિંગ મેન ઓફ બિઝનેસ. આપણે મેન ઓફ બિઝનેસને કઈ રીતના પ્રોત્સાહન આપી શકીએ એની કંઈક આપણે વાત કરવાની છે. એન્ડ કન્ક્લુડ્સ ધ એસે વિથ અ ડિસ્ક્રિપ્શન ઓફ અ મેન ઓફ બિઝનેસ. તો કે આપણે એને આ જે આખો એસે લખાયેલો છે એની અંદર જ આ વાત કરેલી છે. This essay can be useful guide for young men and women who are on the brink of the professional career. શું કે છે આ એસે એની માટે છે, એવા સ્ટુડન્ટ માટે છે, એવા યંગ સ્ટુડન્ટ મેન એન્ડ વુમેન માટે છે જે લોકો પોતાનું કેરિયર છે એ શું કરે છે તો બનાવવા જઈ રહ્યા છે. તો આ એસે છે એના બેઝડ છે. સમજે છે? ચાલો નેક્સ્ટ વાત કરીએ આગળ. ચાલો હવે સ્ટોરી સ્ટાર્ટ થાય છે અહીંથી, તો કે ઓન ધ એજ્યુકેશન ઓફ એ મેન ઓફ બિઝનેસ. તો કે બિઝનેસની અંદર એજ્યુકેશનનું શું વેલ્યુ હોય છે, એ યુઝફુલ કઈ રીતના કરી શકો, તમારું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ છે એની વાત કરે છે. અને ચલો હવે સ્ટાર્ટ કરીએ આપણી સ્ટોરી. ધ એસેન્શિયલ ક્વોલિટીઝ ફોર એ મેન ઓફ બિઝનેસ આર ઓફ એ મોરલ નેચર. શું કહે છે? એસેન્શિયલ ક્વોલિટીઝ, તો આપણે છે એની અંદર એસેન્શિયલ ક્વોલિટી હોવી જોઈએ જે મેન ઓફ બિઝનેસ છે એની અંદર. આર મોરલ નેચર, તો કે આપણે જે નેચર છે એની માટે, તો કે યસ ધીસ આર ટુ બી કલ્ટિવેટેડ ફર્સ્ટ. શું છે આપણે એને સૌથી પહેલા આપણે એને શું કરવું જોઈએ તો આ જાળવવું જોઈએ. હી મસ્ટ લર્ન બી ટાઈમ્સ ટુ લવ ટ્રુથ. શું કે છે? હી મસ્ટ લર્ન બી ટાઈમ્સ, આપણે છે એ તાત્કાલિક શું જોવાનું છે તો કે આપણે લવ ટ્રુથ, જે આપણો પ્રેમ છે, પ્રેમ ભાવના લાગણી છે એનાથી આપણે શું કરવાનું છે તો આ જાણવાનું છે. That same love of truth will be found a potent charm to bear him safely through the world's enlightenment. I mean safely it most worldly sense. શું કે છે જે દુનિયાની અંદર જે મીન સેફલી એટલે કે સૌથી જળવાયેલો એક મેન ઓફ બિઝનેસની અંદર સૌથી વધારે જળવાયેલો કયો તો કે એન્ટેંગલમેન્ટ, એટલે એનો મતલબ છે જોડાયેલો. તો કયો જોડાયેલો છે તો પોટેન્ટ ઓફ ચાર્મ, જે વાસ્તવિક રીતના જોડાયેલો છે, તમ લાગણી જોડાયેલી છે એની સાથે જ આપણે શું કરવાનું છે તો મેન ઓફ બિઝનેસ. મતલબ આપણે કોઈ બિઝનેસ ચલાવતા હોઈએ છીએ તો આપણે પ્રોફિટને ખાલી કન્ક્લુઝનમાં લઈને આપણે ચાલી તો એ પ્રોપર
મેન ઓફ બિઝનેસ કહેવાય નહીં. પણ આપણે હા પ્રોફિટ મેળવવાનું છે, પણ એટલું બધું નહીં કે સામેવાળાને એટલું બધું નુકસાન થાય. આપણે કોઈ પણ ગુડ્સ છે એ સેલ કરતા હોય તો એ ખરાબ ગુડ્સ સેલ કરીને આપણે પ્રોફિટ મેળવીએ એ નહીં. સમજી જાય? એટલે એમ કે છે આપણે શું કરવાનું છે, તો ચાર્મ પોટેન્શિયલ સાથે આપણે આ વર્ક કરવાનું છે. Besides, the love of truth not only makes a man act. શું કે છે? લવ ઓફ ટ્રુથ, જે પ્રેમની સત્યની ભાવના છે, સાચો પ્રેમ છે, સાચો વર્ક પ્રત્યેનો પ્રેમ છે, only makes a man act. એ માત્ર છે એ મનુષ્યની શું, તો કે કારણ દ્વારા, મતલબ કાર્ય દ્વારા જ એ આપણે જાણી શકીએ છીએ. ચાલો, સ્ટ્રેટેજી એન્ડ પ્લાનિંગ. ભાઈ આપણે છે એ નોર્મલી આપણે લાઈફને કઈ રીતના કરીએ છીએ, તો મેન ઓફ બિઝનેસની અંદર તો સૌથી પહેલા મેં એ પિક્ચરની સાથે દર્શાવવાની ટ્રાય કરી છે કે જ્યારે તમે કોઈ મેન ઓફ બિઝનેસ, મતલબ શું કહે છે, તમે જ્યારે કોઈ બિઝનેસની અંદર કોઈ માણસ હોય છે એ કયા રીતના વર્ક કરતો હોય છે, તો આપણે અહીંયા દર્શાવ્યું એ પ્રમાણે સ્ટ્રેટેજી એન્ડ પ્લાનિંગ. તો કે યસ, એ શું કરે છે, સૌથી પહેલા એક સ્ટેપ લેશે, કયું? ડેવલપમેન્ટ. તો ડેવલપમેન્ટની અંદર એને શું મેજર કરવાનું રહેશે, તો કે પ્લાન. સૌથી પહેલું આપણે ભાઈ નોર્મલી કોઈ પણ આપણે ડેવલપમેન્ટ કરતા હોઈએ, આપણે કોઈ નવી બિઝનેસ શરૂ કરતા હોય તો આપણે પહેલા સૌ પ્રથમ શું બનાવીએ? પ્લાન. પછી સેકન્ડ સ્ટેપ કયું લઈએ? પ્રોસેસ. મતલબ એની પ્રોસેસ છે, એની અંદર કેટલું મટીરિયલ યુઝ થશે, કેટલા લેબર યુઝ થશે, આ બધું આપણે શું કરીએ છીએ? કાઉન્ટ કરીએ છીએ. એન્ડ નેક્સ્ટ થર્ડ સ્ટેપ કયું આવે છે? ઓર્ગેનાઇઝ. તો કે પછી આપણે એને શું કરીએ છીએ, તો પહેલા પેપર વર્ક કરીએ પ્રોસેસની અંદર, અને પછી ઓર્ગેનાઇઝની અંદર એને શું કરીએ, તો રિયલ લાઈફની અંદર ઉતારવાની ટ્રાય કરીએ. સમજી છે? પહેલા પ્લાન અને પ્રોસેસ છે એ પેપર વર્ક થાય, અને ઓર્ગેનાઇઝ છે એ શું થશે, તો રિયલ જે છે એની અંદર આપણે શું લાવીએ છીએ? રિયલ વર્લ્ડની અંદર એને લાવીએ છીએ અથવા એને એપ્લાય કરીએ છીએ. પછી એક્ઝિક્યુટની વાત કરું તો એક્ઝિક્યુટની અંદર શું કરીએ છીએ આપણે નોર્મલી, જ્યારે પણ કોઈ પણ તમે નવો બિઝનેસ શરૂ કરતા હોય છે ત્યારે આપણે સૌથી પહેલા કોઈ મેમ્બર છે એને શું કરીએ છીએ? ટ્રેનિંગ. તો કે યસ, આપણે એને શું કરીએ છીએ? સૌપ્રથમ ટ્રેન કરવા પડે છે, ચાહે લેબર હોય, એમ્પ્લોયમેન્ટ હોય, કોઈ પણ હોય, એમ્પ્લોયમેન્ટ છે એની અંદર તો પણ આપણે એને ટ્રેન કરવા જોઈએ. પછી મટીરિયલ્સ, તો આપણે શું કરીએ છીએ, તો રો મટીરિયલ્સ છે અથવા આપણું જે એક્સપોર્ટ થાય છે એ મટીરિયલ, એને પણ આપણે કંઈક ડિફાઇન કરીએ છીએ. પછી તો કે પુલ આઉટ. તો પુલ આઉટ એટલે શું? પુલ આઉટનો મિનિંગ છે તો કે આપણે એને બહાર લઈ જવું. મતલબ શું? તો કે આપણે જેને એક્સપોર્ટ કરી છે, રેડી જે આપણું ગુડ્સ છે એને આપણે સેલ કરીએ છીએ, એ આપણે કરીએ છીએ. એટલે કે આપણે થર્ડ સ્ટેપ એ છે તો કે યસ. એટલે આપણે ડિફરન્ટ ટાઈપની ઓર્ગેનાઇઝેશનની અંદર યા આપણે ડિફરન્ટ ટાઈપનો બિઝનેસ ચલાવતા હોઈએ છીએ ત્યારે તો આપણે કંઈક આવી સ્ટ્રેટેજી અને પ્લાનિંગથી શું કરતા હોઈએ છીએ? વર્ક કરતા હોઈએ છીએ. સમજાય છે? ચાલો નેક્સ્ટ વાત કરીએ. વિથ મોર સિમ્પ્લિસિટી. શું કે છે? આપણે બહુ જ સિમ્પ્લિસિટી, સાદાઈથી, એન્ડ ધેરફોર વિથ લેસ ચાન્સ ઓફ એરર. આપણે બહુ જ સાદાઈથી અને સારી રીતના વર્ક કરીએ તો આપણને ખબર છે કે શું થાય છે? લેસ ચાન્સ ઓફ એરર. તો એરરનો મતલબ થાય છે ખામી. તો શું કહે છે? સૌથી આપણે સાદાઈથી કામ કરીએ અને તો આપણને છે એ ખામી એટલી બધી આવતી નથી. મતલબ આપણે કોઈ પણ કામ છે એ સાદાઈથી અને સિમ્પ્લિસિટીથી કરીએ તો શું થાય છે? તો આપણે એની અંદર કોઈ પણ એરર આવશે નહીં. બટ ઇટ conduce of the highest intellectual development. શું કે છે? આ જ છે એ conduces, શું કે છે? conduces to the highest intellectual development. એટલે intellectual નો મતલબ છે જે રિયલ વર્લ્ડની અંદર ડેવલપમેન્ટ નથી થતું, મતલબ ખાલી માઇન્ડની અંદર જ ડેવલપમેન્ટ થાય છે. એ ડેવલપમેન્ટ આપણને ક્યાંક અહીંયા પ્રોબ્લેમમાં લાવી શકાય છે. શું કે છે? હાઈએસ્ટ ઇન્ટેલેક્ચ્યુઅલ ડેવલપમેન્ટ. જે ઇન્ટેલેક્ચ્યુઅલ નો મતલબ થાય છે જે રિયલ વર્લ્ડની અંદર નથી. સમજી જાય? આપણે એવું ડેવલપમેન્ટ, મતલબ આપણે માઇન્ડની અંદર કંઈક ધારણા કરીને બેઠા છે એનું શું થાય છે? તો ડેવલપમેન્ટ. What has just been said of the love of truth applies also to the other moral qualities. શું કે છે? આપણે છે એ બીજા તો કે ઘણા બધા જે મોરલ ક્વોલિટીઝ છે બીજી એની અંદર પણ આપણે લવ ઓફ ટ્રુથ, મતલબ જે સત્ય કે ને સત્ય સાચી રીતના આપણે મહેનત કરીએ છીએ, ઓનેસ્ટી, એ આપણે એપ્લાય કરી શકીએ છીએ. Thus, charity enlightens the understanding quite as much as it purifies the heart. શું કે છે? Thus, charity enlightens. શું કે છે? ચેરિટી તમે જ્યારે કરો છો એટલે કે તમે શેર કરો છો, મતલબ તમે લોકોને ભેગા કરીને તમારી ઓનેસ્ટી છે અથવા બધા લોકોની ઓનેસ્ટી છે એ is understanding quite as much as purify the heart. એ એટલી ક્લિયર હશે, એટલો પ્યોરિફાય હશે. શું? તો કે જ્યારે તમે હાર્ટને પ્યોરિફાય કરો છો તે મતલબ તમે શું કરો છો? જ્યારે ચેરિટી કરતા હોય એટલે કે દાન કરતા હોય ત્યારે તમને એક પ્રકારે હાર્ટ છે એ એકદમ ફૂલફિલ થઈ જાય છે. તમે શું થાવ છો? તમને અંદરથી ખુશી અનુભવો છો. And indeed, knowledge is not more girt about with power than goodness is with wisdom. So કે છે? Knowledge is not about the girt about with power than goodness is with wisdom. તો કે યસ, આપણે જે ગોલ છે, આપણે જે ધારણાઓ કરેલી છે એની અંદર નોલેજ છે એ માત્ર જરૂરી નથી, પણ એની સાથે આપણે શું કરવાનું છે? તો
લવ ઓફ ટ્રુથ એ પણ આપણે ઇમ્પોર્ટન્ટ છે, મતલબ ઓનેસ્ટી પણ આપણી ક્યાંક ને ક્યાંક રહેલી છે. આપણે માત્ર વર્ક નથી કરવાનું, પણ કેવું સિમ્પ્લિસિટી અને ઓનેસ્ટી વાળું વર્ક કરો છો તો તમે શું કરી શકો છો, વધારે સક્સેસફુલ બની શકો છો. The next thing in the training of one who is to become a man of business will be for him to form principles. શું કે છે, the next thing of the training of one of who, ભાઈ આપણે કોઈ એવા વ્યક્તિને ટ્રેનિંગ આપતા હોઈએ છીએ ત્યારે become a man of business will be more him to form principle. તો એની અંદર તો કે આપણે કોઈને ટ્રેનિંગ આપતા હોય ત્યારે એ પ્રિન્સિપલ ઉપર શું હોય છે, બેઝડ હોય છે. મતલબ તો કે યસ આપણે એને ડાયરેક્ટ ટ્રેનિંગ આપતા નથી, પણ એનો પણ કંઈક સિદ્ધાંતો હશે, એ સિદ્ધાંતોના આધારે આપણે શું કરીએ છીએ, એને ટ્રેન કરીએ છીએ. એટલે કે આપણે કોઈ કંપની ચલાવતા હોય તો આપણી અંદર ટ્રેનર આવે, મતલબ કે આપણે કોઈ ન્યૂ એમ્પ્લોયર છે કે ન્યૂ કોઈ લેબર છે એને આપણે શું કરીએ છીએ, તો એક સિદ્ધાંતના આધારે એક પ્રિન્સિપલના આધારે શું કરીએ છીએ, એને ટ્રેન કરીએ છીએ. ફોર વિધાઉટ ધેસ, જો આ ન કરીએ તો શું થશે, when thrown on of the sea of action, તો શું છે એ જોઈને આપણે આ ટ્રેનિંગ નહીં કરીએ, મતલબ આપણે ટ્રેનિંગ નહીં આપીએ અથવા ટ્રેન નહીં કરીએ તો શું થશે, એ છે એ જાણે દરિયામાં કોઈ વ્યક્તિને ફેંકી દીધો હોય અને જે એની કન્ડિશન હોય એવી કન્ડિશન એ વ્યક્તિની થઈ જશે. સમજાય છે ભાઈ? ચલો એક એક્ઝામ્પલ લઉં. કોઈ એક ઇન્ડસ્ટ્રીઝ છે, ઇન્ડસ્ટ્રીઝની અંદર કોઈ એક ન્યૂ લેબર આવ્યું છે. હવે એને ચલો મશીન ઓપરેટ કરવા રાખ્યો છે. હા, તો એ મશીન ઓપરેટ નહીં કરી શકે. કેમ? તો કે એને ખ્યાલ જ નથી મશીન શું છે, કઈ રીતના વર્ક કરે છે, એના ફંક્શન શું છે. તો કે યસ, એટલા માટે આપણે શું કરવું જોશે, એને સૌપ્રથમ ટ્રેન કરવો જોશે. અને ટ્રેન કરવા માટે આપણે શું કરવું પડશે, તો કે એની માટે એને ટ્રેનિંગ આપવો પડશે 1 વીક માટે. તો કે યસ, 1 વીક પછી તમે એને શું કરી શકો છો, તો કે એને છૂટો મૂકી શકો છો અને પોતે સારી રીતના વર્ક કરી શકે છે. પણ હવે ડાયરેક્ટ ફર્સ્ટ ડે હોય, એનો જોઈનિંગ ડે હોય, તે દિવસે તમે એની પાસે વર્ક કરાવવાનું ચાલુ કરો તો એની માટે કેવો અનુભવ રહેશે, તો કે થ્રોવન ઓન ધ સી ઓફ એક્શન, તો કે દરિયાની અંદર જે ઘટના ઘટતી હોય અને એની અંદર કોઈ વ્યક્તિને ફેંકી દો અને પછી જે હાલત થાય એવી હાલત પણ થશે આ લેબરની અથવા એમ્પ્લોયરની. સમજાય છે? એટલા માટે આપણને કંઈક અહીંયા આવી રીતના આપણે શું કરવું છે, પ્રિન્સિપલના આધારે કોઈ શું કરવાનું છે, સિદ્ધાંતોના આધારે એને આપણે ટ્રેન કરવાનો છે. He will be without rudder and compass. શું કે છે, તો કે કોઈ દરિયામાં ફેંકી દો વ્યક્તિને અને એ કઈ રીતના, તો કે he will be without rudder and compass. ભાઈ એની પાસે કોઈ રડાર નથી અને કંપાસ નથી અને દરિયાની અંદર ફેંકી દો તો એની હાલત કેવી થઈ જાય, તો કે કોઈ ડાયરેક્શન મળશે નહીં. તો એવી જ અહીંયા આપણને વાત કરે છે, જ્યારે તમે કોઈ બિઝનેસની અંદર જાઓ છો ત્યારે તમારે ટ્રેનિંગ જરૂરી છે, મતલબ એનું બેકગ્રાઉન્ડ જાણવું જરૂરી છે, એનું ફૂલફિલ નોલેજ પણ હોવું જરૂરી છે. નહીતર છે એ વ્યક્તિને દરિયાની અંદર ફેંકી દેશો અને એની પાસે કોઈ રડાર અને કંપાસ નહીં હોય અને એની જે હાલત હોય એટલે કોઈ દિશા જળશે નહીં. એની માટે આ જે હાલત થશે એવી આપણી હાલત થાય. એટલે આપણે શું કરવું જોઈએ, તો સૌપ્રથમ એનું નોલેજ અને ઓનેસ્ટી દાખવવી જોઈએ. They are the best result of study. શું કે છે, આ છે એ કઈ રીતના આપણને મળશે, તો કે બેસ્ટ રિઝલ્ટ ઓફ સ્ટડી. આની અંદર જો તમે ભણો છો તો એની અંદર સૌથી વધારે આ સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે, તો કે યસ. વેધર ઇટ ઇઝ હિસ્ટ્રી, જ્યારે ભાઈ આપણે ચલો એ ભલે ગમે તે હોય, હિસ્ટ્રી હોય યા પોલિટિકલ હોય યા ઇકોનોમિકલ હોય ઓર એથિકલ હોય, that he is studying. તો આપણે સૌથી પહેલા શું કરવું જોઈએ, ભણવું જરૂરી છે. સમજાય છે? આપણે હમણાં જ વાત કરી, સ્ટોરી સ્ટાર્ટ કરી ત્યારે કે આપણે મેન ઓફ બિઝનેસની અંદર એટલે કે શું છે, માણસ જ્યારે બિઝનેસની અંદર હોય છે ત્યારે એની અંદર શિક્ષણનું મહત્વ શું છે, મતલબ વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ એજ્યુકેશન ઇન બિઝનેસ, આપણે એ સમજવાનું છે. તો પોલિટિકલ, ઇકોનોમિકલ કોઈ પણ ફિલ્ડનો વ્યક્તિ હોય, યા એથિકલ યા હિસ્ટ્રી, સમજે કોઈ પણ ફિલ્ડનો વ્યક્તિ હોય તો સૌથી પહેલું સ્ટેપ છે એને ભણવું જરૂરી છે. He is studying. તો તેને શું કરવું જોઈએ, સૌથી પહેલા એની નોલેજ મેળવવું જરૂરી છે, પછી જે બિઝનેસ કરી શકશે. તો કે યસ, these principles are to be the rewarded of his labor. આ જ પ્રિન્સિપલ છે એ તમને શું કરી શકે છે, તો એક રિવોર્ડેડ છે તમારી માટે. તો કે યસ, અને આ છે એ શું કરે છે, તો લેબરને સારી રીતના ટેકલ કરી શકે છે. સમજી છે? ચાલ નેક્સ્ટ વાત કરીએ. A principle resemble a law in a physical world. શું કે છે, આ જ પ્રિન્સિપલ જે આપણે ચર્ચા કરી છે એ જ પ્રિન્સિપલ રિસેમ્બલ એ શું કરે છે, રિસેમ્બલ કરે છે, બધાને શું કરે છે, જોઈન્ટ કરે છે. અ લો ઇન ધ ફિઝિકલ વર્લ્ડ, આ જે ફિઝિકલ દુનિયા છે એની અંદર બધા લોકોને શું કરે છે, આ પ્રિન્સિપલ જ જોડી રાખે છે, જકડી રાખે છે. તો કે યસ, ધો ઇટ કેન સેલ્ડમ હેવ, શું કે છે, ધો ઇટ કેન સેલ્ડમ હેવ ધ સેમ સર્ટેનિટી. શું કે છે, આ છે ક્યારેક છે એ સર્ટેનિટીના આધારે શું થાય છે, તો કે ક્યાંક છૂટી જતું હોય છે. As the fact which it has to explain and the embrace do not admit of
being weighted or numbered with the same extraction as material things. શું કે છે આપણે જે મટીરિયલ થિંગ્સ મતલબ જે આપણે બહારી દુનિયા છે જેને આપણે ટચ કરી શકીએ છીએ જેની આપણે લાઈક મની તો જેની માટે આપણે કમાઈએ છીએ શું કરીએ છીએ તો એની માટે જ આપણે વર્ક કરીએ છીએ બિઝનેસ સ્ટાર્ટ કરીએ છીએ તો આપણે એને વેઇટેડ અને નંબર મતલબ એને આપણે જે મેન ઓફ બિઝનેસ છે એની અંદર તો કે આપણે જે ઓનેસ્ટી છે એને કોઈ વજનના આધારે યા નંબરના આધારે કેલ્ક્યુલેટ કરવી ના જોઈએ સમજે છે આપણે કોઈ મટીરિયલ થિંગ્સ છે આપણે કોઈ મટીરિયલ થિંગ્સ મતલબ તમે જે પણ વસ્તુ મેળવવા માંગો છો મતલબ લાઈક મની તો એ મેળવવા માટે આપણે એને વેઇટેડ અને નંબરની અંદર તમારી હોનેસ્ટી કાઉન્ટ કરવી જોઈએ નહીં the principles which our student adopt at first may be and sound સૌથી પહેલા આપણે જે આપણા સ્ટુડન્ટને સૌથી પહેલા એક પ્રિન્સિપલ શીખવવો જોઈએ એ કયો છે તો કે અનસાઉન્ડ મતલબ શું તો કે શાંત રહેવું મતલબ છે વધારે પડતું બોલવું નથી જરૂરી પણ તમને કેટલા હોશિયાર છો ક્યારથી નક્કી થાય તો કે છે એ તમે એવી રીતના ડિફાઇન કરી શકો જ્યારે તમે સાયલેન્ટ રહો ત્યારે મે બી અનસફિશિયન્ટ શું કે છે કદાચ એવું પણ બની શકે તમે અનસફિશિયન્ટ હોય તો પણ આ કરી શકો છો બટ હી મસ્ટ નોટ નેગ્લેક્ટ ટુ ફોર્મ સમ શું કે છે એને આ જે હોનેસ્ટી છે લવ ઓફ ટ્રુથ છે એ ક્યારેય એને નેગ્લેક્ટ કરવું જોઈએ નહીં મતલબ એની પાસે રહેવું જરૂરી છે એન્ડ મસ્ટ ઓનલી ન્યુરિશ અ લવ ઓફ ટ્રુથ ધેટ વિલ નોટ અલાઉ હિમ ટુ હોલ્ડ ટુ એની ધ મુમેન્ટ ધેટ હી ફાઇન્ડ ધેમ ટુ બી એન રસ શું કે છે જ્યારે પણ કોઈ ખરાબ પરિસ્થિતિ આવે ત્યારે એની માટે તો કે એ છે એ ન્યુરેસ્ટ થિંગ માટે લવ ઓફ થિંગ્સ છે લવ ઓફ ટ્રુથ છે એ યુઝ કરવું જોઈએ નહીં મતલબ તમારી ઓનેસ્ટી છે એ એક પ્રોપર ડાયરેક્શનની અંદર મતલબ એક પહેલા સૌપ્રથમ સ્ટેજ છે તો કે સ્ટડી પછી નેક્સ્ટ સેકન્ડ સ્ટેપ છે કયું તમારું તો કે છે બિઝનેસ તો એની અંદર લાગુ કરવી જોઈએ તમે એની અંદર એપ્લાય કરી શકો છો તમારું એજ્યુકેશન છે એને પણ જે ઇનરેસ્ટ થિંગ છે મતલબ શું તો કે જે બિનજરૂરી છે એની માટે તમારું માઇન્ડ છે એ ડાયવર્ટ કરવાનું તો એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે નહીં તો એ પણ આપણી માટે શું છે ઇમ્પોર્ટન્ટ રહેશે તો કે આપણે ડાયવર્ટ થવાનું નથી અને આપણે એની ઉપર શું કરવાનું છે તો ફોકસ કરવાનું છે ક્યારે તો કે ફર્સ્ટ સ્ટડી સેકન્ડ સ્ટેપ ઇઝ ધ બિઝનેસ અને એના રિલેટેડ તમે એજ્યુકેશન યુઝ કરજો છો તો સારા એવા સક્સેસફુલ વુમેન બની શકો છો ચાલો ભાઈ અહીંયા આપણે વાત કરી છે તો કે નોર્મલી તમે કોઈ સક્સેસફુલ મેમ્બર હોય યા સક્સેસફુલ એસ્પિરન્ટ હોય એ શું કરી શકે છે તો સારી રીતના સ્ટડી કરેલો હોય સારી રીતના અનુભવ કરેલો હોય સારી રીતના તમે એજ્યુકેશન છે તમારું સારું એવું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ છે તો તમે શું કરી શકો છો સારું એવું રિઝલ્ટ લાવી શકો છો તો આપણે અહીંયા એ જ દર્શાવવાની ટ્રાય કરી છે કે સક્સેસફુલ મેન શું કોણ છે તો કે વિથ ઓનેસ્ટી તમે શું કરો છો વર્ક કરો છો અને લવ ઓફ ટ્રુથ છે એને તમે ફૂલફિલ કરો છો તો કે યસ અને તમે ફૂલ ટ્રેન છો તો તમારો કોન્ફિડન્સ લેવલ છે કેવો હશે હાઈ તો કે યસ અને તમારું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ નોલેજ હશે તો તમે નોર્મલી તમારા ફેસ ઉપર સારું એવું કોન્ફિડન્સ દેખાશે તો તમારે કોઈ બીજું એક્સપ્લેન કરવાની જરૂરત રહેશે નહીં એ જ આપણી માટે સૌથી પહેલા ઇમ્પોર્ટન્ટ વસ્તુ બની જાય છે સમજે છે એટલા માટે ઓર્ગેનાઇઝેશનની અંદર સૌથી પહેલા તમે ભાઈ કોઈ ઇન્ટરવ્યુઅરની અંદર જોયું હશે તો કે ઇન્ટરવ્યુ દેવા જાવ છો ત્યારે તમારા બેકગ્રાઉન્ડની અંદર તમે જુઓ તો કોઈ સ્ટુડન્ટ છે એસ્પિરન્ટ હોય એને 80% હોય અને કોઈ બીજો સ્ટુડન્ટ છે એની કમ્પેરિઝનમાં 60% તો હવે તમે જોશો ઇન્ટરનેશનલ કંપની હોય તો પણ ત્યારે જે હાયર પર્સન્ટેજ વાળો સ્ટુડન્ટ છે એને સિલેક્ટ નથી થતો અને કોણ સિલેક્ટ થઈ જાય છે તો કે જે 60% નો સ્ટુડન્ટ હોય છે એ પણ સિલેક્ટ થઈ જાય છે લાઈક મતલબ એનો મિનિંગ શું છે અહીંયા કહેવાનો તો મિનિંગ એવો છે તો કે જ્યારે તમે શું કરો છો તમે જ્યારે તમે કોઈ બેકગ્રાઉન્ડમાંથી આવો છો ત્યારે તમારો પર્સન્ટેજ છે એ ડિફાઇન નથી કરતા તમારી સમજે છે કેપેસિટી તમે શું ડિફાઇન કરે છે તમારો કોન્ફિડન્સ અને તમે કેટલું નોલેજ લઈને આવ્યા છો સમજે છે પર્સન્ટેજ ઇઝ ધ નંબર ઓફ સમજે આપણે આગળ જ વાત કરી આગળની સ્લાઇડમાં તો કે વેઇટેડ અને નંબર ઓફ જે છે એ નંબર તમારા ડિફાઇન નથી કરતા તમે સક્સેસફુલ છો કે નહીં પણ તમારું ડિફાઇન શું કરે છે તમારો કોન્ફિડન્સ અને તમારું નોલેજ એ જ સૌથી વધારે શું હોય છે તમારું જે આગળની જે ઇન ફ્યુચર લાઈફ છે એ જ ડિફાઇન ત્યાંથી થાય છે સમજાય છે એટલે આ ઇન્ટરવ્યુના એક્ઝામ્પલ છે એટલી માટે આપણી માટે ઇમ્પોર્ટન્ટ બની જાય છે તો કે યસ સમજાય એટલા માટે આપણે ઇમ્પોર્ટન્ટ રહે છે અને એટલા માટે જ આપણે શું કરીએ છીએ મેન ઓફ બિઝનેસને ચલાવીએ છીએ મેન ઓફ બિઝનેસને આપણે શું કરીએ છીએ તો કે ચર્ચા કરીએ છીએ તો કે નેક્સ્ટ વાત કરીએ મચ ડિપેન્ડ્સ અપોન ધ ટેમ્પરામેન્ટ ઓફ એ મેન ઓફ બિઝનેસ તો કે યસ જ્યારે તમે મેન ઓફ બિઝનેસની અંદર મતલબ બિઝનેસની અંદર કોઈ માણસ જાય છે તો એની અંદર અથવા એ નવો બિઝનેસ સ્ટાર્ટ કરે છે તો સૌથી પહેલા આપણે શું હોવું જોઈએ મેન ઓફ ટેમ્પરામેન્ટ મેન ઓફ બિઝનેસની અંદર ટેમ્પરામેન્ટ હોવું જરૂરી છે મતલબ તમે એક કે ને કોઈ નવો બિઝનેસ સ્ટાર્ટ કરો છો તો
તો એ ડાયરેક્ટ તમારે સક્સેસફુલ નહીં થઈ જાવ. મતલબ તમે ટાર્ગેટ કર્યો છે ચલો 100 પ્રોડક્ટ્સ છે એ આપણે સેલ થવી જોઈએ, તો ડાયરેક્ટ 100 પ્રોડક્ટ્સ છે એ સેલ થશે નહીં. એની માટે થોડોક ટાઈમ લેવો જોશે, મતલબ 1 મંથ 2 મંથ, અને એની પબ્લિસિટી એડવર્ટાઇઝમેન્ટ. તો કે યસ, અને આ બધું કરો છો તો તમને શું થઈ છે, તો કે તમને આગળ તમારું સક્સેસફુલ થાવ છો. તો કે યસ, ઇટ શુડ બી હોપફુલ. આ છે આપણે આશા રાખીએ, શું કરી શકીએ, તો કે આપણે આશા રાખી શકીએ that it may bear him up against the faint heartedness. શું કે છે, તો કે આપણે છે આશા રાખી શકીએ કે આપણે છે એ ફેન્ટ અને આપણી હાર્ટેડનેસ છે, મતલબ આપણે જે દિલગીરની લાગણી ભાવનાઓ છે એને આપણે શું કરી શકીએ, બિયર અપ કરી શકીએ, મતલબ શું એને ઓવરકમ કરી શકીએ. ધ ફુલ્લી એટલે કે ટોટલી, ધ ફોલ્સહુડ જે આપણી અંદર જે કે ને ઓલી ખોટાઓ નિર્ણય, જે ખોટા આપણા માઇન્ડની અંદર જે થિંગ્સ છે એને આપણે દૂર કરી શકીએ. એન્ડ ધ નંબરલેસ, આપણે શું કરી શકીએ, તો નંબરલેસ મતલબ નંબરમાંથી બહાર આવી શકીએ. આપણે નોર્મલી કહીએ છીએ ને કે 80% નો સ્ટુડન્ટ છે વધારે સક્સેસફુલ છે અને 60% નો સ્ટુડન્ટ છે ઓછો સક્સેસફુલ બનશે. આપણે આવી ધારણા લઈએ છીએ, મતલબ અહીંયા એ જ વાત કરે છે કે નંબર છે એ તમારા ડિફાઇન કરશે નહીં. તો કે યસ, discouragements which even a prosperous man will have to endure. જ્યાં સુધી અંત સુધી શું થાય છે, તો કે પ્રોસ્પરસ મતલબ તમારા જે લાગણી છે, ભાવના છે, વફાદારી છે, એ જ તમને શું કરવાની છે, અંત સુધી તમને લઈ જાય છે. તો કે યસ, ઇટ શુડ ઓલ્સો બી કેમ, શું કે છે, આ જ વસ્તુઓ છે તમને શાંત રાખી શકે છે. તો કે યસ, ફોર ઇલ્સ he may be driven by any great pressure of business. શું કે છે, તો કે આપણને એ છે આ તમારું જે કામ છે, મતલબ તમે જે શાંતિ જાળવો છો અને ટેમ્પરામેન્ટ છે તમારી અંદર, it may be driven wild by any great pressure of business. તમે જ્યારે બિઝનેસ ચલાવતા હોય ત્યારે તમારું રિસેશન પીરિયડ હોય તો એની અંદર તો કે તમે દુખી નહીં થાવ અને ટેમ્પરામેન્ટ હશે અને કેમ રાખી શકશો તો તમે આરામથી એને ઓવરકમ કરી શકો છો. તો એ આપણી માટે ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. એન્ડ લોઝ હિમ હિઝ ટાઈમ, શું કે છે, એ સમયની સાથે કેવું થાય છે, ઓછું થતું હોય છે. એન્ડ હિઝ હાર્ટ, તો એનું જે માથું છે મતલબ જે એનું ટોપ લેવલ છે એની વાત કરે છે. is rushing from the one unsatisfied thing is begun to something else. તો કે જે આપણે છે એ તો કે નોર્મલી આપણે મેન ઓફ બિઝનેસની અંદર હોઈએ છીએ ત્યારે આપણે છે એ આપણે હાર માનવાની નથી અને આપણે બીજું કંઈ પણ કરવાની જરૂર છે નહીં, પણ માત્ર ટેમ્પરામેન્ટ જાળવવાનું છે. Now this wished for conjunction of the calm and the hopeful is very rare. આપણે જ્યારે બિઝનેસ કરતા હોઈએ છીએ ત્યારે આપણે શું હોય છે, તો કે હોપફુલ ઇઝ વેરી રેર. આપણે ક્યારેક જ આશાવાદી બની શકીએ છીએ, નહીંતર આપણે હથિયાર મૂકી દઈએ છીએ, આપણે હાર માની લઈએ છીએ. તો આપણે આ વસ્તુ નથી કરવાનું, એ જ આપણને આ યુનિટ સમજાવે છે. It is, however, in every man's power to study well his own temperament. તો કે યસ ભાઈ, તમે કોઈ પણ મેન ઓફ પાવર્સ ની અંદર વાત કરો તો ત્યારે શું કરો છો, તો કે કોઈ પણ ઇઝ ઓવન ટેમ્પરામેન્ટ, તમારે ત્યારે પોતાનું ટેમ્પરામેન્ટ જાળવવું જરૂરી છે. તમે કોઈ બિઝનેસ ચલાવો છો, એની અંદર રિસેશન પીરિયડ આવ્યો, તમે બિઝનેસ ચેન્જ કરી દેશો તો એ તમારું ટેમ્પરામેન્ટ છે નહીં. હા, એની સામે ટકી કઈ રીતના રહેવું, હા સમજે, ખરાબ સમય કંપની માટે આવ્યો હોય તો તમે છોડી દેશો તો એ ઇમ્પોર્ટન્ટ છે નહીં. તમે ત્યાં એનો મતલબ છે તમે હાર માની લીધી છે, પણ એની અંદર ટેમ્પરામેન્ટ જાળવવું જરૂરી છે અને સોલ્યુશન ધીરે ધીરે લાવવું જરૂરી છે. એ જ તમને શું શીખવે છે, એજ્યુકેશન, તમારું જે બેકગ્રાઉન્ડ છે તે. એન્ડ ટુ પ્રોવાઈડ અગેન્સ્ટ ધ ડિટેક્ટ્સ ઇન ઇટ. શું કે છે, ડિફેક્ટ્સ ઇન ઇટ. શું કે છે, આ જ વસ્તુ છે તમને આપે છે તો કે જે ડિફેક્ટ્સ છે એને તમે સોલ્યુશન કરી શકો છો. A habit of thinking for himself is one which may be acquired by the solitary student. ભાઈ તમે છે પોતાની રીતના તમે જે આ હેબિટ છે થિંકિંગ, એ તમને તમારી રીતના શું કરી શકો છો, તો સારું એવું આગળ વધી શકો છો. બટ ધ હેબિટ ઓફ ધ ડિસાઇડિંગ ઓફ ફોર હિમસેલ્ફ, તમને આ હેબિટ છે જે પોતાની લાઈફ માટે જીવી શકો છો, એ સો indispensable to a man of business is not to be gained by study. સમજે છે, અમુક જે ડિસિઝન છે મેકિંગ પાવર એ તમને માત્ર સ્ટડીથી નહીં જાણવા મળે, એ તમે જ્યારે પોતાની લાઈફ ઓવન તમારે શું લેવા પડશે, ડિસિઝન, અને હેબિટ બનશે તો જ તમે ડિસિઝન લઈ શકો છો. Decision is the thing that cannot be fully exercised until it is actually wanted. જ્યાં સુધી તમે નહીં જાણો ત્યાં સુધી તો શું કરી શકો છો, તો એ ડિસિઝન મેકિંગ નહીં કરી શકો. You cannot play at a deciding. તો કે યસ, આ છે એ માત્ર ડિસાઇડિંગ છે, એ આ એક માત્ર નાટક છે નહીં. તો કે યસ, and you cannot play at a deciding, you must have realities to deal with. તો
કે યસ આ માત્ર એક જે શું છે તમારી જે વાસ્તવિકતા છે એની સાથે તમારે શું કરવાનું છે તો કે ભાગીદારી કરવાની છે અને વાસ્તવિકતાની સાથે જ તમારે આગળ વધવાનું છે અને સારા ડિસિઝન મેકિંગ લેવાના છે. સમજી છે? આજનો આપણો લેક્ચર અહીંયા કમ્પ્લીટ થઈ છે. ફરીવાર થોડુંક રિવાઇઝ કરી દઉં. આપણે શું શીખ્યા છે તો કે ઓન ધ મેન ઓફ એજ્યુકેશન તો કે યસ અને મેન ઓફ બિઝનેસ ની અંદર શું કે છે એજ્યુકેશન વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ એજ્યુકેશન. સમજી એ જ આપણે અહીંયા સમજવાની ટ્રાય કરી છે. તો કે યસ અને એની અંદર તો કે આપણે મેઇન ઇમ્પોર્ટન્ટ ટોપિકની વાત કરીએ તો એક સૌથી પહેલા આપણે એક ટેમ્પરામેન્ટ હોવું જોઈએ. બીજું સેકન્ડ સ્ટેપ તો કે પ્લાનિંગ. ત્રીજું તો કે એક્ઝિક્યુશન તો કે તમે જે સ્ટડી કરીને આવ્યા છો તમારું બેકગ્રાઉન્ડ છે એને કઈ રીતના યુઝફુલ કરી શકો છો ક્યાં તો કે તમારે એજ્યુકેશન છે એનું બિઝનેસની અંદર કઈ રીતના યુઝ કરો છો એ પછી એને એક્ઝિક્યુટ કઈ રીતના કરી શકો છો એનું પ્લાનિંગ કઈ રીતના બનાવો છો આ બધું જ છે એ તમારું ઓવન જે થિંકિંગ છે એના આધારે જ બને છે અને તમારા જે ડિફરન્ટ ટાઈપના પ્રિન્સિપલ છે એના આધારે તમે શું કરી શકો છો ટ્રેન. અને જો તમે ટ્રેન નહીં કરો કોઈ પર્સન અને ડાયરેક્ટ તમે છે એને સોંપી દેશો કોઈ રિસ્પોન્સિબિલિટી તો શું થશે એ વ્યક્તિ કેવો થઈ જશે તો કે જ્યારે કોઈ દરિયાની અંદર કોઈ વ્યક્તિને ફેંકી દો અને રડાર વિધાઉટ રડાર એન્ડ કંપાસ તો કે યસ અને એની જે હાલત થાય એવી હાલત કોની થઈ જશે ભાઈ આ લેબરની આ એમ્પ્લોયરની. સમજે છે? તો આ જ વસ્તુ આપણને કહેવા માંગે છે તો કે યસ સમજે છે? આજના લેક્ચરની અંદર આપણે પાર્ટ 1 આજે છે એ કમ્પ્લીટ કર્યો છે. પાર્ટ 2 ની અંદર આ સ્ટોરી છે એને આપણે કમ્પ્લીટ કરવાની ટ્રાય કરીશું. અને આપણું જે છે આની અંદર નોટ્સ બનાવજો અને નોટ્સ બનાવજો તો જ યાદ રહેશે. સમજે છે? થેન્ક યુ વેરી મચ.